हेलो नमस्कार मित्रों, HMS किचन गुजराती चेनल में आप सौનું हार्दिक स्वागत है। मित्रों, वरसादनी सीजन में फटाफट बनी जता गरमा गरम ढोकळा मळी जाए तो बीजू कंई ज ना जोईए। अने मित्रों, अत्यारे मार्केट में मकाई पण एकदम सरस आवी रही है। तो चालो मित्रों, आज आपणे आ मकाईनो उपयोग करीने दाळ चोखाने पलाळ्या वगर के पछी हाथो आप्या वगर वरसादमां खावानी मजा आवे तेवा લીલી मकाईना इन्स्टंट ढोकळा बनावीशुं। અને આપણા ઢોકળા રૂ જેવા પોચા જાળીદાર અને તે ટેસ્ટમાં તો એટલા સરસ લાગશે ને કે નાના બાળકોથી લઈ મોટા બધાને ખૂબ જ ભાવશે અને તમે તેને વારંવાર બનાવશો। મિત્રો, અત્યારે મકાઈની સિઝન છે, તો જો તમે મકાઈનો ઉપયોગ કરીને ઢોકળા ના બનાવે હોય તો એકવાર આ રીતે ચોક્કસથી ટ્રાય કરજો। તમારા ઘરમાં બધાને ખૂબ જ પસંદ આવશે। તો ચાલો વરસાદમાં ખાવાની મજા આવે તેવા લીલી મકાઈના ઇન્સ્ટન્ટ ઢોકળા બનાવવાનું શરૂ કરીએ। मित्रों, चैनल पर नवा हो तो આવી જ બીજી નવી નવી રેસિપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આવેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરો, જેથી અમારી ચેનલ પર મુકાતી નવી નવી રેસિપીનું નોટિફિકેશન તમને સમયસર મળતું રહે। તો હવે સૌથી પહેલા વરસાદમાં ખાવાની મજા આવે તેવા લીલી મકાઈના ઇન્સ્ટન્ટ ઢોકળા બનાવવા માટે સૌથી પહેલા આપણે તેનું બેટર બનાવીશું। તો તેના માટે આપણે અહીંયા 1 વાટકી જેટલો ઝીણો રવો લીધો છે। તો અહીંયા જો મિત્રો તમારી પાસે સૂજી હોય અને આ રીતનો ઝીણો રવો ના હોય તો તમે સૂજીને મિક્સરમાં 1 થી 2 વાર ક્રશ કરશો એટલે તેનો આ રીતનો ઝીણો રવો તૈયાર થઈ જશે। તો હવે આપણે બેટર બનાવવા માટે તેની અંદર 1 વાટકી જેટલી છાશ ઉમેરીશું અને અહીંયા જો મિત્રો તમારે છાશની જગ્યાએ 1 વાટકી જેટલું દહીં ઉમેરવું હોય તો તમે ઉમેરી શકો છો। તો હવે આપણે પહેલા વિસ્કરની મદદથી બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈએ અને હવે આપણે તેની અંદર લગભગ 1 વાટકી જેટલું પાણી ઉમેરીશું અને હવે આપણે બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈએ। તો આપણી બધી જ વસ્તુ સારી રીતે મિક્સ થઈ જાય પછી આપણે તેની અંદર ફરીથી આપણે 4 થી 5 મોટી ચમચી જેટલો ઝીણો રવો ઉમેરીશું। તો અહીંયા આપણે બેટર બનાવવા માટે 1 વાટકી રવાની ઉપર બીજો 4 થી 5 મોટી ચમચી જેટલો ઝીણો રવો ઉમેરેલો છે। તો અહીંયા આપણે ઢોકળા માટે વધારે જાડું પણ નહીં અને વધારે પાતળું પણ નહીં, એટલે કે મીડિયમ થીક એવું બેટર બનાવવાનું છે। તો અહીંયા આપણું આ બેટર તૈયાર છે। તો હવે તેને ઢાંકીને લગભગ 10 થી 15 મિનિટ માટેનો રેસ્ટ આપી દઈએ, જેથી આપણું બેટર એકદમ સારી રીતે સેટ થઈ જાય। તો આપણું બેટર રેસ્ટ કરે છે ત્યાં સુધી આપણે અહીંયા ઢોકળાની બીજી તૈયારી કરી લઈએ। તો તેના માટે આપણે અહીંયા 1 નંગ જેટલી અમેરિકન મકાઈ લીધેલી છે। તો અત્યારે મિત્રો માર્કેટમાં મકાઈ એકદમ સરસ મળી રહી છે। તો આ વરસાદની સિઝનમાં મિત્રો તમે પણ આ મકાઈના ઢોકળાની રેસીપી ઘરે ચોક્કસથી ટ્રાય કરજો। તો હવે આ મકાઈને મિત્રો આપણે એકદમ સારી રીતે છરીની મદદથી કટ કરી આપણે તેના દાણા અલગ કરી લેવાના છે। તો મિત્રો તમારે આ રીતે જાળવીને મકાઈને કટ કરીને તેના દાણા અલગ કરી લેવાના છે। તો લગભગ થોડી વાર જેવું થઈ ગયું છે અને આપણે મકાઈને એકદમ સારી રીતે કટ કરી તેના બધા જ દાણા અલગ કરી લીધા છે અને લગભગ 1 વાટકી જેટલા મકાઈના દાણા થાય છે। તો હવે આ મકાઈના દાણાને મિત્રો આપણે મિક્સર જારની અંદર ઉમેરી દઈએ અને હવે તેમાં બિલકુલ પાણી ઉમેર્યા વગર આપણે મકાઈને એકદમ સારી રીતે ગ્રાઇન્ડ કરી લઈએ। તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણે મકાઈને સારી રીતે ગ્રાઇન્ડ કરી લીધી છે અને તેની આ રીતની પેસ્ટ બનીને તૈયાર છે। તો હવે આ પેસ્ટને આપણે થોડીવાર માટે સાઈડ પર રાખી દઈએ। તો આપણા બેટરને રેસ્ટ કરતાં 5 મિનિટ જેવું થાય એટલે આપણે ઢોકળાને સ્ટીમ કરવાની તૈયારી કરી લઈએ। તો તેના માટે તમારે સ્ટીમરમાં મીડિયમ ટુ હાઈ ગેસની ફ્લેમ પર જરૂર મુજબ પાણી ગરમ કરવા માટે મૂકી દેવાનું છે। તો હવે આપણે સ્ટીમરનું ઢાંકણ બંધ કરી દઈએ અને હવે આપણે પાણીને સારી રીતે ગરમ થવા દઈએ। તો હવે આપણે અહીંયા ઢોકળાની પ્લેટ લીધેલી છે। તો હવે આપણે તેમાં થોડું તેલ ઉમેરી આપણે તેને એકદમ સારી રીતે પ્લેટની બધી જ બાજુએ લગાવી લઈએ। તો અહીંયા આપણે તેલને પ્લેટની બધી જ બાજુ સારી રીતે લગાવી લીધું છે। તો મિત્રો આપણે આટલી તૈયારીઓ કરી ત્યાં સુધી આપણા બેટરને રેસ્ટ કરતાં 15 થી 12 મિનિટ જેટલો સમય થઈ ગયો છે। તો હવે આપણે ઢાંકણ ખોલીને જોઈ લઈએ। તો તમે જોઈ શકો છો કે આપણા બેટર એકદમ સારી રીતે રેસ્ટ કરી લીધો છે। તો હવે આ બેટરને આપણે 1 થી 2 મિનિટ જેવું મિક્સ કરી લઈએ અને મિત્રો મિક્સ કરતાં તમે જોઈ શકો છો કે આપણા બેટરની કન્સિસ્ટન્સી પ્રોપર આવી ગઈ છે। તો હવે મિત્રો આપણે જે મકાઈની પેસ્ટ બનાવીને રાખી હતી તે પેસ્ટને આપણે ઉમેરી દેવાની છે। મિત્રો મકાઈની અંદર ભરપૂર માત્રામાં પોષક તત્વો અને વિટામિન્સ રહેલા હોય છે, જે આપણા શરીર માટે ખૂબ જ ફાયદાકારક છે। તો મિત્રો તમે પણ આ રેસીપીને ઘરે ચોક્કસથી ટ્રાય કરજો। તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણી બધી જ વસ્તુ સારી રીતે મિક્સ થઈ ગઈ છે। તો હવે આપણે તેની અંદર થોડી બીજી સામગ્રીઓ ઉમેરીએ। તો તેમાં સૌથી પહેલાં આપણે 1 મોટી ચમચી જેટલી લીલા મરચાંની પેસ્ટ ઉમેરીશું। તો અહીંયા મિત્રો તમે મરચાંની તીખાશ તમારી પસંદ પ્રમાણે વધારે કે ઓછી ઉમેરી શકો છો। સાથે આપણે તેમાં 1 નાની ચમચી જેટલું અથવા તો પછી સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું અને આપણા ઢોકળાનો કલર એકદમ સરસ આવે તેના માટે તેમાં અડધી નાની ચમચી જેટલો હળદર પાવડર ઉમેરીશું અને આપણી મકાઈમાં નેચરલી ગળપણ હોય છે, તો તેને બેલેન્સ કરવા માટે આપણે તેમાં 1 મોટા લીંબુનો રસ ઉમેરીશું અને મિત્રો આપણા ઢોકળા એકદમ સરસ સોફ્ટ બને તેના માટે આપણે તેમાં 1 મોટી ચમચી જેટલું તેલ ઉમેરીશું અને હવે વિસ્કરની મદદથી બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈએ। તો લગભગ થોડી જ વારમાં આપણી બધી જ વસ્તુ સારી રીતે મિક્સ થઈ ગઈ છે અને આપણું ઢોકળાનું બેટર બનીને તૈયાર છે। તો હવે ઇન્સ્ટન્ટ ઢોકળા બનાવવા માટે આપણે તેની અંદર 1 થી 2 ચપટી જેટલો બેકિંગ સોડા એટલે કે ખાવાનો સોડા ઉમેરીશું અને હવે સોડાને એક્ટિવેટ કરવા માટે તેમાં 1 થી 2 ચમચી જેટલું પાણી ઉમેરી આપણે બેટરને એક જ દિશામાં 1 થી 2 મિનિટ જેવું મિક્સ કરી લઈએ। તો આપણું બેટર એકદમ સારી રીતે મિક્સ થઈ ગયું છે। તો હવે આ બેટરની કન્સિસ્ટન્સી પણ તમને બતાવીએ।
તો તમે જોઈ શકો છો કે આપણું બેટર આ રીતનું મીડિયમ થીક અને ચમચામાંથી પડે એ રીતનું હોવું જોઈએ। તો હવે આટલા બેટરમાંથી મિત્રો 2 થાળી જેટલા ઢોકળા બનશે તો આપણે તેમાંથી અડધું બેટર બંને થાળીની અંદર ટ્રાન્સફર કરી લેવાનું છે। તો મિત્રો આપણે બંને થાળીની અંદર અડધું બેટર ટ્રાન્સફર કરી લીધું છે। તો હવે આપણા ઢોકળાનો દેખાવ એકદમ સરસ આવે તેના માટે આપણે તેની ઉપર આ રીતે થોડું લાલ મરચું પાવડર સ્પ્રિંકલ કરી લઈએ। તો મિત્રો આપણે આ જ રીતે બંને ઢોકળાની પ્લેટ પર લાલ મરચું પાવડર સ્પ્રિંકલ કરી લીધું છે। તો આપણે આટલી તૈયારીઓ કરી ત્યાં સુધી આપણા સ્ટીમરમાં પાણી પણ એકદમ સારી રીતે ગરમ થઈ ગયું છે। તો હવે આ રીતે મિત્રો હાથની મદદથી એકદમ જાળવીને આપણે સ્ટીમરમાં ઢોકળાની પ્લેટને રાખી દઈએ। તો આપણે સ્ટીમરમાં બંને ઢોકળાની પ્લેટને રાખી દીધી છે। તો હવે સ્ટીમરનું ઢાંકણ આપણે બંધ કરી દેવાનું છે અને હવે હાઈ ગેસની ફ્લેમ પર આ ઢોકળાને લગભગ 12 થી 15 મિનિટ માટે સ્ટીમ થવા દઈએ। તો મિત્રો આપણા ઢોકળાને સ્ટીમ કરતાં 12 થી 15 મિનિટ જેટલો સમય થઈ ગયો છે। તો હવે આપણે ઢાંકણ ખોલીને જોઈ લઈએ અને હવે આ ઢોકળાને તમને નજીકથી પણ બતાવીએ। તો તમે જોઈ શકો છો કે આપણા ઢોકળા એકદમ સારી રીતે સ્ટીમ થઈ ગયા છે। તો હવે આ ઢોકળાને છરીની મદદથી ચેક કરતાં આપણી છરી આ રીતની એકદમ ક્લીન બહાર આવે એટલે સમજવાનું કે આપણા ઢોકળા એકદમ સારી રીતે સ્ટીમ થઈ ગયા છે। તો હવે આ ઢોકળાને આપણે આ રીતે એકદમ જાળવીને સ્ટીમરમાંથી બહાર કાઢી લઈએ અને હવે આ ઢોકળાને આપણે થોડા ઠંડા થવા દઈએ। તો મિત્રો તમે આ ઢોકળાને એમને પણ ખાઈ શકો છો, પણ આપણે તેને વધુ ટેસ્ટી બનાવવા માટે આપણે ઢોકળાનો વઘાર કરી લઈએ। તો તેના માટે આપણે મીડિયમ ગેસની ફ્લેમ પર એક તપેલીમાં 3 થી 4 મોટી ચમચી જેટલું તેલ ગરમ કરવા માટે મૂકેલું છે। તો આપણું તેલ સારી રીતે ગરમ થાય પછી તેની અંદર 1 નાની ચમચી જેટલી રાઈ અને 1 નાની ચમચી જેટલું જીરું ઉમેરીશું અને આપણા રાઈ જીરું સારી રીતે કકળી જાય પછી તેમાં 1 નાની ચમચી જેટલા સફેદ તલ અને થોડા મીઠા લીમડાના પાન ઉમેરી આપણે બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈએ। તો મિત્રો આપણો આ ઢોકળાનો વઘાર બનીને તૈયાર છે। તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી આપણે તેને નીચે ઉતારી લઈએ અને બીજી બાજુ મિત્રો આપણા ઢોકળા પણ એકદમ સારી રીતે ઠંડા થઈ ગયા છે। તો હવે આ ઢોકળાની પ્લેટની ઉપર આપણે જે વઘાર બનાવ્યો તેને આ રીતે ચમચીની મદદથી ઉમેરી દઈએ અને તેને આપણે પ્લેટની બધી જ બાજુ એકદમ સારી રીતે સ્પ્રેડ કરી દઈએ। તો આપણે આ જ રીતે બીજી ઢોકળાની પ્લેટમાં પણ વઘાર ઉમેરી તેને સારી રીતે સ્પ્રેડ કરી દેવાનું છે અને હવે આ ઢોકળાની ઉપર આપણે થોડા સમારેલા કોથમીરના પાન સ્પ્રિંકલ કરી લઈએ અને હવે આ ઢોકળાને મિત્રો આપણે છરીની મદદથી કટ કરી લઈએ। તો અહીંયા મિત્રો તમે તમારી પસંદ પ્રમાણે ઢોકળાના નાના કે મોટા પીસ કરી શકો છો। તો લગભગ થોડી જ વારમાં આપણા ઢોકળાના પીસ થઈ ગયા છે અને મિત્રો આ ઢોકળાને નજીકથી બતાવતા તમે જોઈ શકો છો કે જોતાં જ ખાવાનું મન થઈ જાય એવા આપણા ઢોકળા દેખાય છે અને મિત્રો તે ટેસ્ટમાં પણ બિલકુલ એ જ રીતના બન્યા છે। તો હવે આ ઢોકળાને આપણે તવેથાની મદદથી ઢોકળાની પ્લેટથી અલગ કરી લઈએ અને હવે આ ઢોકળાને આપણે પ્લેટમાં કાઢી લઈએ અને તેને ટોમેટો કેચઅપની સાથે સર્વ કરીએ। મિત્રો તમે આ ઢોકળાને સવારના નાસ્તામાં કે પછી સાંજની હલકી ફૂલકી ભૂખમાં બનાવીને ખાઈ શકો છો અથવા તો પછી ઘરે કોઈ મહેમાન આવવાના હોય કે પછી બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકાય છે। તો અહીંયા મિત્રો આપણા વરસાદમાં ખાવાની મજા આવે તેવા લીલી મકાઈના ઇન્સ્ટન્ટ ઢોકળા બનીને તૈયાર છે। તો હવે આ ઢોકળાને તમે ટોમેટો કેચઅપની સાથે સર્વ કરો અને તમે જોઈ શકો છો કે આપણા ઢોકળા એકદમ સરસ રૂ જેવા પોચા અને જાળીદાર એવા બન્યા છે। મિત્રો તમે પણ આ વરસાદની સિઝનમાં આ લીલી મકાઈના ઇન્સ્ટન્ટ ઢોકળાની રેસીપી ઘરે ચોક્કસથી ટ્રાય કરજો અને અમને કમેન્ટ બોક્સમાં જણાવજો કે તમને અમારી આ રેસીપી કેવી લાગી। હું આશા રાખું છું કે મિત્રો તમને આજની અમારી આ રેસીપી પસંદ આવી હશે। જો તમને આ રેસીપી પસંદ આવી હોય અને ખરેખર ઉપયોગી લાગી હોય તો મિત્રો વિડીયોને એક લાઇક આપી તેને વધારેમાં વધારે શેર કરજો। સાથે જ મિત્રો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પર ક્લિક કરજો જેથી આવી જ બીજી નવી રેસીપીના નોટિફિકેશન તમને સમયસર મળતા રહે। તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે।